નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, દરેકનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ધોરણ 9 તમારો વિષય છે ઇંગ્લિશ. તેની અંદર આપણે સંપૂર્ણ પેપર સોલ્યુશન જોવાના છે. તે ઉપરાંત ઇંગ્લિશનું તો જોશું, પરંતુ બીજા બધા જ વિષયના પેપર સોલ્યુશન આપીશું. અને એ પણ મિત્રો લેખિતમાં સોલ્યુશન અને સંપૂર્ણ સાચા જવાબો સાથેનું સોલ્યુશન, ફૂલ HD વિડીયો અને સંપૂર્ણ વિભાગોનું સરસ મજાનું સોલ્યુશન સંપૂર્ણ સમજૂતી સાથે આપેલો છે. અને એ પણ નવી બ્લુપ્રિન્ટ આધારિત. તમે યુટ્યુબ પર જોશો તો ત્યાં તમને જૂની બ્લુપ્રિન્ટના આધારિતના પેપર મળશે, અને એ પણ બિલકુલ ખોટા. પરંતુ અહીં તમને સંપૂર્ણ સાચા જવાબો, સંપૂર્ણ સાચા પેપર સોલ્યુશન સાથે મળી રહેશે. તે માટે તમારે અત્યારે જ આ વિડીયોના ડિસ્ક્રિપ્શન ચેક કરવાનો છે. ત્યાંથી તમે બધા છે એ પેપર સોલ્યુશન મેળવી શકો છો, અને જે તમારા જે મિત્રો છે એમને પણ શેર કરવાનું રહેશે. બીજું કે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી તમે વોટ્સએપ ગ્રુપ અને ટેલિગ્રામ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાંથી તમે એ પણ જોઈન કરી શકો છો, જે તમારા માટે મહત્ત્વની વાત છે. ત્યાં તમને બીજા પણ જે મટીરિયલ છે એ પણ મળી રહેશે. અને અત્યારે જ આ ડિસ્ક્રિપ્શન ચેક કરી લો ફટાફટ.